કેટલા વર્ષ થયા આપણે 27-28 વર્ષ થઈ ગયા જગ્યા ઉપર. ઓકે. પહેલા 12 લારી હતી. મને એવું જાણવા મળ્યું છે કે તમારા મધર જ્યારે સંભાળતા ત્યારે તો તમે હજી સ્ટડી કરતા? હા, હું ત્યારે સ્ટડી કરતો. સ્કૂલ કોલેજ મેં કમ્પ્લીટ કરી છે. મેં અભ્યાસ કર્યો છે, SY BCom કર્યું છે. ઓકે. આંટી કેટલા વર્ષ પહેલા દેવ થયા? અમને 2 વર્ષ થયા. કોવિડમાં સેકન્ડ લેયર વખતે એક્સપાયર થઈ ગયા. ઓકે. પછી આપણે જ હવે સંભાળીએ છીએ. ઓકે. આ લોડેડ બને છે ને? હા, લોડેડ વડાપાઉં. અમૂલ ચીઝ સ્લાઈસ. ઓકે. સાથે ઓરેગાનો આવશે એમાં. ઓકે. કેમ કે તમે લગભગ નાની ઉંમરે સ્ટડી કરતા ત્યારે સમજી લ્યો ફાધર નહોતા, મધરે ઘણી સ્ટ્રગલ કરેલ? બહુ સ્ટ્રગલ કરી એમને. ઘણું સારું છે અત્યારે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને હું છું અત્યારે સુરતમાં. મારી સાથે છે ચેતનભાઈ, જેમની યુટ્યુબ ચેનલ છે ચેતન ફૂડ ટૂર, અને સુરતનું સારું સ્ટ્રીટ ફૂડ કવર કરે છે ભાઈ. અને અત્યારે એમની સાથે હું આવ્યો છું એક જગ્યાએ જ્યાં લોડેડ વડાપાવનો વિડીયો લેવા માટે આવ્યા છીએ. સ્ટોરી બહુ સારી છે. અને એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવે ચેતનભાઈ? એક્ઝેક્ટ આ લોકેશન કહીએ ને આપણે તો આ છે ને ગૌશાળા સર્કલ કહેવાય. હીરાબાગથી અંદર આવો ને એટલે ગૌશાળા સર્કલથી અશ્વિની કુમાર બાજુ જે રોડ જાય છે ને એ રોડમાં પાણીની ટાંકી અને સરસ્વતી સ્કૂલ એની વચ્ચે એક ગલી આવે છે. એ ગલીની અંદર જલારામ ફાસ્ટફૂડ કરીને છે. ઓકે. એટલે સ્કૂલ ઉપર જ છે, નીચે જલારામ ફાસ્ટફૂડ આવેલું છે. નીચે જલારામ ફાસ્ટફૂડ આવેલું છે. હા. અને અંદર છે ને હવે આપણે પહેલાં એમના ઓનર જોડે વાત કરીએ અને એ લોડેડ વડાપાવ કેવી રીતે બનાવે છે એ આગળ ટેસ્ટ કરીને પછી તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. અહીંથી આમ શેરીમાં જવાનું છે. કેમ છો સાહેબ? મજામાં. તમને કેમ છે? બસ મજા. શું નામ સાહેબ તમારું? મારું નામ નિમિત તન્ના છે. ઓકે. અહીંયા કેટલા વર્ષ થયા આપણે 27-28 વર્ષ થઈ ગયા જગ્યા ઉપર. ઓકે. પહેલા 12 લારી હતી. 15-16 વર્ષ પછી અંદર ટ્રાન્સફર કર્યું ને 7-8 વર્ષ જેવું થયું. ઓકે. તો આ લોડેડ વડાપાવની શરૂઆત કેવી રીતે થઈ છે આપણે? લોડેડ વડાપાઉં આપણે આફ્ટર કોવિડ ચાલુ કર્યું છે. ઓકે. જ્યારે આપણે નોર્મલ વડાપાઉં બધા બનાવતા હતા, પણ હવે અત્યારે શું છે, માયોનીઝનો ટ્રેન્ડ છે. એટલે સારા સોસીસ નાખીને એક સબવેનું સબ આવે ને એ ટાઈપનું આપણે આખું બનાવવાનું ટ્રાય કર્યું છે વડાપાઉંમાં. ઓકે. કે બહારના લોકો એ પસંદ કરે છે, તો આપણા પબ્લિકને આપણે ચખાડીએ અને ઘણું લોકોને ભાવે છે અને સારું લાગે છે. સૌથી વધારે સેલિંગમાં આપણે કઈ પ્રોડક્ટ છે? સૌથી વધારે સેલિંગમાં અમારે નાના સમોસા છે, જેમાં અમારી મિની સમોસા સ્પેશિયાલિટી છે અમારી. પછી રેગ્યુલર વડાપાઉં છે, બટર વડાપાઉં છે. ઓકે. પછી આમાં જોવો તો બર્ગર છે, માયો પાઉં છે, લોડેડ વડાપાઉં. ઓકે. આ બધું અમારી મોસ્ટ સેલિંગ વસ્તુ ગણાય. ઓકે. વડાપાઉંથી શરૂઆત કરી હતી આપણે? હા, વડાપાઉં પકોડા ને વડાપાઉં. હા, બ્રેડ પકોડા ને વડાપાઉં. શરૂઆત કોને કરી હતી? મારા ફાધરે કરી હતી. ઓકે. એમણે 15-17 વર્ષ ચલાવ્યું, પછી 2005માં એક્સપાયર થઈ ગયા. ઓકે. પછી મારા મધરે ચલાવ્યું કમ્પ્લીટ. અચ્છા. અને છેલ્લા 8-10 વર્ષથી હું સંભાળું છું. ઓકે. મને એવું જાણવા મળ્યું છે કે તમારા મધર જ્યારે સંભાળતા ત્યારે તો તમે હજી સ્ટડી કરતા? હા, હું ત્યારે સ્ટડી કરતો. સ્કૂલ કોલેજ મેં કમ્પ્લીટ કરી છે. મેં અભ્યાસ કર્યો છે, SY BCom કર્યું છે. ઓકે. આંટી કેટલા વર્ષ પહેલા દેવ થયા? અમને 2 વર્ષ થયા. કોવિડમાં સેકન્ડ લેયર વખતે એક્સપાયર થઈ ગયા. ઓકે. પછી આપણે જ હવે સંભાળીએ છીએ. ઓકે. તો આપણે શું અત્યારે ટ્રાય કરાવશો તમે? લોડેડ વડાપાઉં તમે ટ્રાય કરો. ઓકે. કારણ કે યુનિક છે, નવું છે ને તમને ભાવશે. અચ્છા, કરીએ. હા. આ લોડેડ બને છે ને? હા, લોડેડ વડાપાઉં. ચીઝની સ્લાઈસ ને પીસ કરી નાખ્યા. અમૂલ ચીઝ સ્લાઈસ. ઓકે. સાથે ઓરેગાનો આવશે એમાં. ઓકે. એટલે એ 2 પાવનું એક બને છે કે સિંગલ જ છે? નહીં, આ ડબલ છે. ટોટલ 4 લોડેડ બનાવું છું અત્યારે. ઓકે. એકની પ્રાઇસ 60 રૂપિયા છે. ઓકે. એવા 4 બનાવીએ છીએ આપણે. ઓકે. અને 1 મિનિટ આપણે ગરમ થવા દઈશું. પાઉં તૈયાર થઈ ગયા છે. એમાં સૌપ્રથમ આવશે હવે ચીલી સોસ. ઓકે. હવે આવશે બાર્બેક્યુ સોસ. ઓકે. પછી આવશે 1000 આઇલેન્ડ. હવે આવશે તંદૂરી, કેપ્સિકમ, ઓનિયન, રેડ કેબેજ. આની અંદર આવશે ઓલિવ્સ, જેલેપેનોસ. વડાપાઉં છે એટલે વડા આવશે. ફ્યુઝન વડાપાઉં. એની અંદર આવશે આપણે લિક્વિડ ચીઝ. હવે
ભાઈ ધર્મેશભાઈ છે અને સાથે જ છે અમારી એન્ડી ફૂડ ટૂર કરીને એમની પણ યુટ્યુબ ચેનલ છે અને હવે આપણને આમાં થોડાક સાથ આપવાના છે ભાઈ લોડેડમાં, કેમ કે ખરેખર નામ જ લોડેડ છે એટલે હેવી લોડેડ છે. હા સાહેબ લ્યો એક. પહેલાં તો તમે ટેસ્ટ કરો અમારા સુરતનું લોડેડ વડાપાઉં. હા આની 60 રૂપિયા કિંમત છે એક પીસની. ઇન્સ્ટાગ્રામ ઉપર ઇટ એન્ડ ડ્રાઈવ અંડરસ્કોર કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, જે લોકો ફોલો ન કરતા એમાં અમારી સાથે જોડાઈ શકે છે. એની રીલ માટે થોડુંક બાઇટ લઈ લીધું છે અને કેવું લાગ્યું ભાઈ તમને? અમને તો ફર્સ્ટ ક્લાસ, ને સુરતમાં તમને કંઈક ને કંઈક નવું જ મળશે. હા અને તમને આવું કેવું લાગ્યું તમને? બહુ મસ્ત. ભાઈએ જે કીધું ને હકીકત વસ્તુ છે, સુરતમાં નવું નવું જ જોવા મળશે, નવું નવું ખાવા મળશે. અને ઘણા લોકો ને કદાચ એમ થાય કે ભાઈ વડાપાવને ઓરિજિનલ રીતે જ ખવાય, એ તો આપણે ખાતા જ હોય છે ને એ જ અહીંયા મળે છે. મેઇન વધારે લોકો એ ખાવાય આવે છે. પણ આ લોડેડનો જે ટેસ્ટ છે ને એ થોડુંક ફ્યુઝન બનાવવાની ટ્રાય કરી છે. જે લોકો બર્ગર ને એવું ખાતા હોય અને એ પસંદ ન કરતા ને એમાં આપણો દેશી ટચ જોતો હોય વડાનો, તો એ ખરેખર મસ્ત લાગે છે. ચેતનભાઈ તમે શું ટ્રાય કરો? ટૂંકમાં દેશી બર્ગર આપણું. દેશી બર્ગર પણ લોડેડ છે, ખરેખર લોડેડ છે. આમ જો પૂરેપૂરું લોડેડ છે. એક વડાપાઉં ખાઈ લે લોડેડ એટલે બપોરનું જમવાનું આવી જાય, ફિનિશ થઈ જાય. ઓહો ફૂલ ગરમ જો. ચેતનભાઈ એટલે નથી ખાધા કેમ કે ઓલરેડી એમને આ ખાધું છે એક. અને આમનો એ વિડીયો તમે બનાવેલો છે ને? હા લોડેડનો. ઓકે. આ છે ને 20 રૂપિયામાં 5 સમોસા છે, મિની સમોસા. ઉપર સ્કૂલ છે, છોકરાઓ બધા ખાતા હોય એટલે એને પોસાય એવો નાસ્તો હોય અને એને મજા આવે. દાળનું સ્ટફિંગ છે, મકાઈ નાખેલી છે, સ્વીટ કોર્ન ટૂંકા સરસ છે. અને સાથે ડીપમાં જે ગ્રીન ચટણી, કેચઅપ, 2 વસ્તુ આપેલી છે. સુરતીઓની ફેમસ પટ્ટી મરચા. તમે કોઈ બી જગ્યાએ જશો સુરતમાં તમને પટ્ટી મરચા મળશે. એમ અહીંયા થોડુંક સ્પાઇસી ખાવાવાળા કાંઈ બહુ હે ને, અને ગ્રીન બધું વધારે. ગ્રીન વધારે ચાલે એના હિસાબે જ. દાળમાં એમની કરામત છે. એ દાળ આનું સ્ટફિંગ જ્યારે બનાવે છે ને 2-3 વખત દાળ ધોઈ અને આમાં લેગ પણ એમનો જે સ્ટફિંગનો લેગ છે ને એ પણ યુઝમાં આવી ગયો છે. એમ હા ઓલો ભાઈ વાત કરતા દિવ્ય ભાસ્કરમાં એમનું આર્ટિકલ આવેલું છે આ સમોસા માટે. અને વડાપાઉં મને ખરેખર વધારે પસંદ આવ્યા. અને બીજું આ સમોસું છે ને પાછું એનું પળે ખસતું છે કે મોઢામાં મૂકો ને એટલે તરત આમ ઓગળી જાય એવું છે. સારું છે. ઓલ ઓવર અનુભવ બહુ સારો રહ્યો. ભાઈનો નેચર બહુ સારો છે. આટલા વર્ષથી અહીંયા વડાપાઉંનો બિઝનેસ કરે છે. અને હવે અમે આગળ નાસ્તાની મજા લઈએ છીએ. વિડીયો જો તમને પસંદ આવે તો વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.